હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે આ શિયાળામાં સરસ મજાના શાકભાજી આવે છે તો ઉપમાની રેસીપી જોવાના છીએ। આમ તો આ ઉપમાની રેસીપી ખૂબ ઇઝી છે, એટલે દરેક વ્યક્તિને આવડતી જ હોય છે, છતાં પણ ઘણી બધી એવી નાની મોટી ભૂલો હોય છે, જેવી કે ઘણી વખત ઘણા લોકોથી એકદમ સૂકા એવા ઉપમા બનતા હોય છે, મીન્સ કે તમને ગળે ડચુરા વળે એવા બનતા હોય તો આમાં તમને ટિપ્સ આપીશ કે તેનો સુધારો કેવી રીતે લાવવો, અને સાથે જ જો તમારાથી ગઠ્ઠા ગઠ્ઠા રહી જતા હોય રવાના લોટના તો તેના વિશે પણ આપણે જાણીશું। અને તેમજ તમારી સવારની ભાગદોડમાં તમારો સમય કેવી રીતે બચાવવો અને તમે અગાઉથી થોડી પ્રિપરેશન કરી અને આ ઉપમાને સ્ટોર કરી શકો છો તો તેના વિશે પણ જાણીશું। તો આ બધી અમુક ટિપ્સ અને ટ્રિક્સ સાથે આજે આપણે ઉપમાની રેસીપી જોવાના છીએ। તો જો તમને મારી રેસીપી ગમે અને હજુ સુધી જો મારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો, અને સાથે જ બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેજો, જેથી જે પણ નવી રેસીપી આવે તેનું નોટિફિકેશન તમારી પાસે તરત જ આવી જાય। તો વધુ સમય ન લેતા રેસીપી તરફ આગળ વધીએ। તો ઉપમા બનાવવા માટે સૌથી પહેલાં આપણે રવા અને શેકી અને રાખી દેવાનો છે। તો અહીંયા 2 ચમચી જેટલું તેલ લઈ લેશું અને વઘાર કરી અને તેમાં આપણે રવો શેકી લેવાનો છે। ઉપમા હંમેશા બનાવો ત્યારે તમારે તે જે મોટો કે નાનો રવો આવે તેનો જ ઉપયોગ કરવાનો છે, સૂજીનો ઉપયોગ નથી કરવાનો। તો મેં અહીંયા અડધી ચમચી રાઈ લીધેલી છે, અને રાઈ તતળી જાય અને થોડી ફૂટવા લાગે એટલે આપણે તેમાં અડધી ચમચી ચણાની દાળ અને અડધી ચમચી અડદની જે ફોતરા વગરની દાળ આવે છે તે એડ કરીશું। તેને બળવા નથી દેવાની, તેનું ખાસ ધ્યાન રાખજો। અને સાથે જ અહીંયા 1/4 ટીસ્પૂન હિંગ અને થોડો લીમડાના પાન એડ કરી દઈશું, અને ત્યારબાદ આપણે તેમાં 1 કપ જેટલો રવો એડ કરી દેવાનો છે। અને આ સ્ટેજ પર વઘારમાં જો તમારે કાજુ અને સૂકા લાલ મરચાં એડ કરવા હોય તો એ પણ તમે એડ કરી શકો છો। મેં અહીંયા ટોટલી સ્કીપ કરેલા છે, અને જો તમારે ના એડ કરવું હોય તો તેને મારી જેમ સ્કીપ પણ કરી શકો છો। તો રવો જ્યારે પણ શેકીએ ત્યારે એકદમ સ્લો ફ્લેમ પર શેકવાનો છે, કારણ કે રવો જે હોય એ બહુ જ જલ્દીથી બળી જાય છે, માટે જ્યારે પણ તમે તેને આ રીતે સાંતળો ત્યારે બદામી કલર જેવો થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકી લેવાનો છે। તો આટલો રવો શેકાતા એપ્રોક્સ મારે 4 થી 5 મિનિટ જેટલો સમય લાગેલો। તો અહીંયા 4 થી 5 મિનિટ બાદ એપ્રોક્સ હવે આપણો જે રવો છે એ સારી રીતે શેકાઈ ગયો છે। હવે વાત આવે છે સમય બચાવવાની। તો સવારની ભાગદોડમાં તમારો સમય બચાવવો હોય અને બાળકોને જો તમે લંચ બોક્સમાં અથવા તો તમારા સવારના નાસ્તામાં તમે ઉપમા બનાવવાના હોય તો આ રીતે તમારે રવાનો વઘાર કરી અને તેને શેકી અને રાખી દેવાનો। એ થોડો ઠંડો થઈ જાય એટલે તેને એક બરણીમાં, એરટાઇટ બરણીમાં બંધ કરી અને ફ્રીજમાં રાખી દો તો એ 10 થી 15 દિવસ સુધી સારો રહે છે। અને જ્યારે પણ તમારે ઉપમા બનાવવા હોય ત્યારે આ મિક્સચરને બહાર કાઢી અને શાકભાજીનો વઘાર કરી અને આ મિક્સચરને એડ કરી દેવાનું, એટલે જે રવો શેકાવાનો ટાઈમ છે એ બચી જાય છે અને આપણા જે ઉપમા છે એ ફટાફટ તૈયાર થઈ જાય છે। તો સવારે જોબવાળા હોય અથવા તો બાળકોનું લંચ ને ટિફિન ને બધું બનાવવાનું હોય તો આ રીતે તમે તમારો જે ટાઈમ હોય એ રવો શેકી અને બચાવી શકો છો। તો હવે આપણે આગળની પ્રોસેસ કરીએ। તો અહીંયા મેં ફરીથી એ જ પેનમાં 2 ચમચી જેટલું તેલ લીધેલું છે, અને અહીંયા હવે આપણે શાકભાજીનો વઘાર કરવાનો છે। તો મેં અહીંયા અડધો કપ જે લીલી ડુંગળી આવે છે એ લીધેલી છે। જો તમારી પાસે તે અવેલેબલ ન હોય તો તમે તેની જગ્યાએ સૂકી ડુંગળીનો પણ ઉપયોગ કરી શકો છો, અને જો તમે ડુંગળી ન જમતા હોય તો ટોટલી સ્કીપ પણ કરી શકો છો। ત્યારબાદ મેં અહીંયા ફ્રોઝન વટાણા લીધેલા છે, મેં અહીંયા 1/4 કપ જેટલા લીધેલા છે। જો તમને વધારે ભાવતા હોય તો શાકભાજીનું કોઈ પણ પ્રમાણ તમે વધારી કે ઘટાડી શકો છો। અને સાથે જ અહીંયા મેં 1/4 કપ જેટલા જે કેપ્સિકમ લીલા મરચાં આવે છે તે લીધેલા છે। જો તમે તીખું જમતા હોય તો આ સ્ટેજ પર તમે લીલા જે તીખા મરચાં આવે છે તેનો પણ ઉપયોગ કરી શકો છો। એ બંનેને સારી રીતે ચલાવી અને મિક્સ કરી લેશું, અને સાથે જ આપણે ત્યારબાદ તેમાં જે લીલી ડુંગળીનો પાછળનો પાર્ટ્સ હોય પાંદડાવાળો તે અહીંયા મેં એડ કરેલો છે, તેને પણ સારી રીતે ચલાવી અને મિક્સ કરી દઈશું। અને ત્યારબાદ આપણે તેમાં જે ગાજર હોય તે એડ કરવાનું છે। ગાજર મેં અહીંયા એકદમ ઝીણું ઝીણું ખમણી નાખેલું છે, કારણ કે ગાજરને ચડતા બહુ વાર લાગે છે, માટે તેને આ રીતે ઝીણા ઝીણા સુધારીને નાખશો તો એ જલ્દીથી ચડી જશે। તો તેને પણ સારી રીતે ચલાવી અને મિક્સ કરી દઈશું, અને સાથે જ મેં અહીંયા 1 ટમેટું એડ કરેલું છે। તો શાકભાજી તમે તમારી અનુકૂળતા પ્રમાણે કોઈ પણ વધારે કે ઓછા પ્રમાણમાં એડ કરી શકો છો અથવા તો સ્કીપ પણ કરી શકો છો। અને જે શાકભાજી હોય તેને હંમેશા હાઈ ફ્લેમ પર જ સાંતળવાના છે, કારણ કે જો એને સ્લો ફ્લેમ પર સાંતળશું તો એ પાણી પોચા થઈ જશે અને એનો ટેસ્ટ જે છે એ સારો નહીં આવે, અને એટલા જ માટે આપણે તેને અલગથી પાછળથી વઘારેલા
છે. ઘણી વખત એવું પણ બનતું હોય કે ઘણા લોકો જે હોય એ વઘાર કરી અને પહેલાં શાકભાજીને સાંતળી લે છે અને ત્યારબાદ તેમાં રવો એડ કરે છે, પરંતુ એમ કરવાથી શાકભાજી વધારે પાણી પોચા થઈ જાય છે. માટે અહીંયા આપણે અલગથી શાકભાજીને સાંતળેલા છે અને હાઈ ફ્લેમ પર સાંતળેલા છે, જેથી એ થોડા ક્રન્ચી રહે. તો અહીંયા આપણા જે શાકભાજી છે એ સતળાઈ જાય એટલે આપણે જે રવાને શેકીને રાખેલો તેને એડ કરી દઈશું આ સ્ટેજ પર. અને 1 કપ રવાની સામે અહીંયા આપણે 3 કપ ગરમ પાણી નાખવાનું છે. યાદ રાખજો, એના માટેનું જે પાણી હોય એકદમ ગરમ નાખજો, એટલે રવાના જે ઘણી વખત ગઠ્ઠા પડી જતા હોય તો એ પણ નહીં પડે. અને સાથે જ ઘણી વખત તમારા જે ઉપમા હોય એ સૂકા લાગતા હોય છે, મીન્સ કે ગળે ડચુરો વળે એવા લાગતા હોય છે. તો એનું કારણ એ છે કે તેમાં પાણી ઓછું હોય. માટે 1 કપની સામે અહીંયા 3 કપ જેટલું પાણી એડ કરવાનું છે. તો તમારા જે ઉપમા છે એકદમ સોફ્ટ રહેશે. અને સાથે જ સ્વાદ પ્રમાણે અહીંયા મેં મીઠું એડ કરેલું છે. તો થોડી જ વારમાં તમે જોશો તો એનું જે ટેક્સચર છે આ રીતે થોડું શીરા જેવું થઈ જશે. હવે અહીંયા આ સ્ટેજ પર આપણે ગેસને બંધ કરી દેવાનું છે અને 2 મિનિટ માટે આપણે તેને ઢાંકીને રાખી દેવાનું છે. આ જે પ્રોસેસ છે એને પણ ફરજિયાત કરજો. આમ કરવાથી તમારા જે ઉપમા છે એ સારી રીતે બફાઈ જશે અને છૂટા પણ પડી જશે. અને જ્યારે પણ બંધ કરો ત્યારે જો તમને ભાવે તો તેમાં 2 ચમચી ઘી એડ કરી શકો છો અને સાથે જ આપણે છેલ્લે થોડા અહીંયા કોથમીર એડ કરી દઈશું. મેં અહીંયા ઘી એડ નથી કરેલું, સ્કીપ કરેલું છે, પરંતુ ઘીનો ટેસ્ટ પણ સારો આવે છે. તો અહીંયા આપણા સરસ મજાના જે ઉપમા છે એ રેડી થઈ ગયા છે. તો આ રીતે તમે પણ આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. આ શિયાળામાં શાકભાજીથી ભરપૂર આ હેલ્ધી નાસ્તો બધાને ચોક્કસથી ભાવશે. અને જો તમને મારી રેસીપીઓ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. અને સાથે જ બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેજો, જેથી જે પણ નવી રેસીપી આવે તેનું નોટિફિકેશન તમારી પાસે તરત જ આવી જાય. તો ફરી મળીશું એક નવી રેસીપીની સાથે.